ગુડ મોર્નિંગ સ્ટુડન્ટ્સ, કેમ છો દોસ્તો? મજામાં? તો આજે ચેપ્ટર 3 એના આ કઈ બી ભણવાનું સ્ટાર્ટ કરીએ કે પહેલા મને 3 આઈએમપી સૂત્રો મોઢે આપી દો, જેને આપણે નિયમિત પ્રવેગી ગતિના સમીકરણ કહીએ છીએ. ચલો સૂત્રો યાદ છે? v બરાબર v0 પ્લસ at. સૂત્ર નંબર 2 d બરાબર v0t પ્લસ હાફ at સ્ક્વેર. અને ત્રીજું સૂત્ર v સ્ક્વેર માઈનસ v0 સ્ક્વેર બરાબર 2ad. દોસ્તો આ ત્રણ સૂત્રો ભણી ગયેલા. વાત એવી છે કે તમે કોઈ વસ્તુને મુક્ત પતન કરાવો છો. મુક્ત પતન કરાવી એટલે છોડી દેવી. ધાબા ઉપર આપણે ગયા, ધાબા ઉપર આપણા હાથમાં બોલ છે અને બોલને આપણે છોડી દઈએ તો એને મુક્ત પતન કરાયું કહેવાય. તો પ્રશ્ન એ કે પદાર્થ નીચે કેમ આવે? નીચે એટલા માટે આવે છે કે પદાર્થ ગુરુત્વાકર્ષી બળના લીધે આવે છે. તો પદાર્થ પર પૃથ્વીના ગુરુત્વાકર્ષી બળના કારણે ઉદ્ભવતા પ્રવેગને શબ્દ યાદ રાખજો દોસ્તો, ગુરુત્વ પ્રવેગ કહે છે. પૃથ્વીના ગુરુત્વાકર્ષી બળને લીધે પદાર્થમાં અધો દિશામાં અધો દિશામાં ઉદ્ભવતા પ્રવેગને ગુરુત્વ પ્રવેગ કહે છે. સ્ટાર્ટ કરીએ છીએ વ્યાખ્યા. હવાની ગેરહાજરી એટલે હવાના બાહ્ય અવરોધક બળને અવગણતા કોના લીધે? ગુરુત્વાકર્ષી બળના લીધે. કઈ દિશામાં? અધો દિશામાં ઉદ્ભવતા પ્રવેગને મુક્ત પતન અથવા તો ગુરુત્વ પ્રવેગ તરીકે ઓળખીએ છીએ. તો પહેલું બેટા, અધો દિશામાં આવે એટલે a બરાબર g લઈ લેવાય. g ગ્રેવિટેશનલ એક્સેલરેશન. યાદ રાખજો, g ની વેલ્યુ 9.8 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. જ્યારે જે ડબલ નીટ કરો, કોમ્પિટિટિવ એક્ઝામ આપો ત્યારે એપ્રોક્સિમેટલી 10 લઈ લેવાનું, જે સમગ્ર પૃથ્વી પર સરખું છે. તો ગુરુત્વ પ્રવેગ ફિક્સ. પ્રશ્ન, માઈનસ કેમ? કારણ કે અધો દિશામાં છે. અધો દિશામાં છે એટલે માઈનસ. જો ઉપરની દિશામાં હોત તો મેક્સ એવું કે ઉગમ બિંદુ આ અધો એટલે માઈનસ, ઉધ્વ એટલે પ્લસ, તો એને આપણે પ્લસ. તો બેટા આ ત્રણ સૂત્રોમાં મારે શીખવું છે. જેમ કે દરેક સૂત્રને શાંતિથી સમજીએ. બોલો, પહેલું સૂત્ર v બરાબર v0 પ્લસ at હતું. જ્યારે ધાબા ઉપર તમે એને છોડવાના હો ત્યારે એ તમારા હાથમાં સ્થિર હોય એટલે એનો પ્રારંભિક વેગ 0. બોલો, પ્રારંભિક વેગ 0 એટલે સૂત્ર v બરાબર આની જગ્યાએ 0, a ની જગ્યાએ માઈનસ gt. માટે સૂત્ર તૈયાર, v બરાબર માઈનસ gt. બોલો, v બરાબર માઈનસ gt. બોલો, સમીકરણ 1 માં કોઈ કન્ફ્યુઝન, કોઈ ડાઉટ? પાક્કું. સમીકરણ 2, d બરાબર v0t પ્લસ હાફ at સ્ક્વેર. દોસ્તો એ નીચે જાય છે તો d ની જગ્યાએ આપણે લખવું પડે માઈનસ h, કારણ કે નીચેની દિશામાં છે. તો દોસ્તો d ની જગ્યાએ લખ્યું મેં માઈનસ h. આ તો તમારું 0, આ માઈનસ gt સ્ક્વેર. વ્યવસ્થિત લખો તો માઈનસ h બરાબર માઈનસ 1/2 gt સ્ક્વેર. બોલો, માઈનસ માઈનસ કટ તો સૂત્ર આવી ગયું h બરાબર હાફ gt સ્ક્વેર. દોસ્તો આ તમારું બીજા નંબરનું ઇક્વેશન મળી ગયું. જો આપણે કન્ડિશનના આધારે કેવા ઇક્વેશન બનાવી કાઢ્યા. અને ત્રીજું અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફોર્મ્યુલા v સ્ક્વેર માઈનસ v0 સ્ક્વેર બરાબર 2ad. ચલો કિંમત મુકાવશો દોસ્તો. v સ્ક્વેર એઝ ઇટ ઇઝ, આ તો 0 2, આની જગ્યાએ માઈનસ d, આની જગ્યાએ માઈનસ h. બોલો, માઈનસ માઈનસ કટ તો સૂત્ર આવી ગયું v સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ 2gh. માટે કદાચ કોઈ દાખલામાં પૂછે તો v બરાબર 2gh.
તમને થાય કે સર તમે આ ત્રણ ઇક્વેશન લાઈન શું સમજાવવા માંગો છો? આ ત્રણ ઇક્વેશન બેટા બહુ ઇમ્પોર્ટન્ટ સમજ છે કે આના આધારે હું આલેખ સમજાવીશ. જેમ કે આપણે આના આધારે જો જોવા જઈએ તો પહેલું પ્રવેગની વેલ્યુ a બરાબર g બરાબર 9.8 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. યાદ રાખજો સમગ્ર પૃથ્વી પર અચળ ધારેલ છે. એટલે સમય વધશે, આ સમય વધશે પણ તમારો પ્રવેગનું મૂલ્ય નહીં બદલાય. બીજું માઈનસ છે કારણ કે અધો દિશા છે ને એની વેલ્યુ માઈનસ રહેશે. યાદ રાખો આનું મૂલ્ય ધ્યાનથી સાંભળજો સમય પર આધારિત નથી. સમય પર આધારિત નથી એટલે t ને કોઈ લેવા દેવા નહીં. ફરી t ને કોઈ લેવા દેવા નહીં. અહીં 1 સેકન્ડ હોય, 2 સેકન્ડ હોય, 4 સેકન્ડ હોય, 10 સેકન્ડ હોય કે 150 સેકન્ડ હોય, પ્રવેગ તો સરખો જ લાગશે. પ્રવેગ ક્લિયર. સર વેગ માટે જોવા જઈએ તો કે આ સમીકરણ હતું, આ સમીકરણ. તો આના ઉપરથી વેગ માટે v બરાબર -gt આવ્યું. હવે g તો અચળ છે તો v ચલે છે -t કહેવાય. માઈનસ એટલે આલેખ ચોથા ચરણમાં નીચે છે ખબર પડી. પણ આ બંને એકબીજાના સમપ્રમાણમાં છે. માઇન્ડમાં સેટ કરો, જો સમપ્રમાણમાં હોય તો આલેખ સુરેખ કહેવાય. બોલો સમપ્રમાણમાં હોય તો આલેખ સુરેખ કહેવાય. એટલે એનો ગ્રાફ સ્ટ્રેટ આવશે. v ચલે છે t. જેમ જેમ સમય વધશે તેમ વેગ વધશે. બોલો દોસ્તો, જેમ જેમ સમય વધશે તેમ વેગ વધશે. જ્યારે અંતરનું સમીકરણ જુઓ h બરાબર હાફ gt સ્ક્વેર તો h ચલે છે t સ્ક્વેર. દરેક જગ્યાએથી g એટલે સંખ્યા, હાફ એટલે સંખ્યા ધ્યાનમાં નથી લેવી. h ચલે છે t સ્ક્વેર એટલે એવું કહેવાય અંતર એ સમયના વર્ગના સમપ્રમાણમાં છે. દોસ્તો ફરીવાર, અંતર એ સમયના વર્ગના સમપ્રમાણમાં છે. તો વર્ગ છે એટલે આનો આલેખ કંઈક આવો આવશે, પરવલયાકાર. તો યાદ રાખવાનું વર્ગ હોય, બે ઘાત છે, તમે જો અહીંયા એક ઘાત, અહીંયા બે ઘાત, તો વલય આવે. કેવો આવે દોસ્તો? વલય. કેવો આવે દોસ્તો? વલય. બોલો તમારા મગજમાં મુક્ત પતન લગતા બધા બેઝિક કોન્સેપ્ટ પાકા ધ્યાનથી જોઈ લો. મુક્ત પતન લગતા બેઝિક કોન્સેપ્ટ, એના આલેખ, એને લગતા એમસીક્યુ અને એના અગત્યના સૂત્રો. પાકું બહુ બધી વાર પૂછાય છે કયો આલેખ અચળ આવશે, કયો આલેખ સુરેખ આવશે, કયો આલેખ પરવલયાકાર આવશે. આ બધું બેટા આપણે યાદ રાખવું પડશે. તમારી સામે સ્ક્રીન મૂકી છે, પ્લીઝ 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 અને ધ્યાનથી યાદ રાખી લો. ઓકે બેટા.